બે જગ્યાએ ફેમસ છે ઓમ અંજારમાં, એક ભીખાભાઈની દાબેલી અને એક તુલસીના સમોસા કચોરી. અહીંની યુનિકનેસ અહીંયા સાહેબ મને કહેતા કે ચટણી છે. આ ચટણી શેની બનાવવામાં આવે બેન? ઢોકળાની બનાવવામાં. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને અત્યારે કચ્છ ફૂડ સિરીઝ ચાલી રહી છે અને અમે આવ્યા છીએ અંજારમાં તુલસી સમોસા કચોરીનો નાસ્તો કરવા આવ્યા છીએ. અને બે જગ્યાએ ફેમસ છે ઓમ અંજારમાં, એક ભીખાભાઈની દાબેલી અને એક તુલસીના સમોસા કચોરી. અને આ એક્ઝેક્ટ લોકેશન કહેવાય ટાઉન હોલની બાજુમાં. ઓકે. અને ઘણા વર્ષ જૂની આ પેઢી છે અને અહીંની યુનિકનેસ અહીંયા સાહેબ મને કહેતા કે ચટણી છે. મેઇન તો મેં જે અંદર જઈને ઓલા સમોસા જોયા ને એ જે સૌરાષ્ટ્રમાં આપણે ઘૂઘરા મળતા હોય ને એ રીતનું એનું પડ છે. કેવું છે ટેસ્ટમાં એ તમને અંદર જઈને બતાવીએ. ચાલો શરૂ કરીએ. ઓહો જો આ આવી ગયા ગરમા ગરમ સમોસા અને જોઈ લ્યો આ ઘૂઘરા જેવા જ લાગે તમને. આ ચટણી શેની બનાવવામાં આવે બેન? ઢોકળાની બનાવવામાં. અને આ એક જ ચટણી આપી છે ને સાથે? ઓકે. અને કેટલા વર્ષ થયા છે આ જગ્યાને? 50-60 વર્ષ. ઓહો. અને આ એની ચટણી. ડુંગળીનો વઘાર કરેલો છે. સ્ટફિંગમાં ડુંગળીની સ્મેલ આવી સરસ. અને ઢોકળાની ચટણી છે. અને ઢોકળાની ચટણી. આ કોમ્બિનેશનમાં ફર્સ્ટ ટાઈમ જોયું. ચટણીમાં તમને કેવું લાગ્યું? ડિફરન્ટ લાગ્યું. પહેલું બાઈટ છે ને એમાં ચટણી સરખી નહોતી આવી. બીજા બાઈટમાં એ ખબર પડી. ખમણની જે ચટણી બનાવી છે બેને કીધું વર્ષોથી આ ચટણી. ગામે ગામે સ્વાદ ભરે. હા 100%. સમોસાનું કામ સરસ છે. કચોરી ટેસ્ટ કરો. અને ચટણીનું કામ સરસ છે. કચોરીમાં સ્ટફિંગ બેયનું પડ એક જ છે, સ્ટફિંગ અલગ છે. એમ. ઓહો ફૂલ ગરમ ગરમ છે. કેનો ટેસ્ટ આવે? મગની દાળનો. હા, મગની દાળને મસાલા હારે એકદમ મેશ કરીને મસ્ત લાગે છે. યુનિક ટેસ્ટ બનાવ્યો. અને બંનેમાં ખટો મીઠો તો ટેસ્ટ હોય જ છે, પણ આ મગની દાળની સાથે સ્ટફિંગ આલુનું નહીં હોય ને ભેગું સાથે મિક્સ હોઈ શકે. ખબર નહીં, પણ મગની દાળનો મસ્ત ફ્લેવર આવે છે અને સરસ લાગે છે. મગની દાળ ને આલુ હે ને? મગની દાળ એકદમ મેશ કરેલી. એકદમ બોઇલ કરી નાખ્યું. કચ્છમાં મેજોરિટી મેં એવું સાંભળ્યું હતું અને ઘણા લોકોને ખ્યાલ નથી. બધા લોકો એવું જ સમજતા હતા કે ભાઈ કચ્છની અંદર ડબલ રોટી એટલે દાબેલી જ વધારે ફેમસ છે ને બીજું કાંઈ મળતું જ નથી. પણ અહીંયા આવ્યા પછી મને ખ્યાલ આવ્યો અને મેં એ બધું સર્વે કરીને જ હું નીકળ્યો હતો કચ્છની ટૂરમાં કે ભાઈ ડબલ રોટી તો લેવી જ છે, એના સિવાય બીજી કેટલી આઈટમ છે એક્સપ્લોર કરવી. હા, અને અહીંના ગુજરાતી ભાઈઓ છે આપણા, એવું તો નથી ખાલી કે દાબેલી ઉપર જ જીવતા હોય, અને ગુજરાતી હોય એટલે શોખીન જ હોય ખાવા માટે. અને ફાઇનલી અંજારમાં આવી ગયા અને જો તમારી સામે સમોસા ને કચોરી
અને અંજારના જે કોઈ બી લોકો હોય એને ખ્યાલ જ હશે. અને અંજારથી કોઈ આ જોતા હોય વિડીયો તો કમેન્ટ કરીને બી જરૂરથી જણાવજો. અને હવે હું આ વિડીયોને વિરામ આપીશ. વિડીયો પસંદ આવ્યો હોય તો આગળ શેર કરી દેજો, એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.